નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વોની નજર સમક્ષ હું વિવેક સરવરિયા વિસ્ક્વેર સર. વિદ્યાર્થી મિત્રો, આપ સર્વનું આપણી મનગમતી યુટ્યુબ ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ 9 વિજ્ઞાન ચેપ્ટર નંબર 2 લેક્ચર 5 એન્ડ તરફ છીએ. તો મિત્રો, તમે જો નવા છો તો તમારે ખાસ શું કરવાનું છે, ધોરણ 9 વિજ્ઞાનની પ્લેલિસ્ટ ખોલવી છે, જેમાં લેક્ચર પણ જોવા મળશે, સ્વાધ્યાય પોથી, સ્વધ્યાયન પોથી, તમામ વિડીયો સાથે સાથે અને પીડીએફ પણ તમને મળી રહેશે. તો આ બધી વસ્તુ જોવા માટે, બધી વસ્તુને કવર કરવા માટે આપણી ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમામની લિંક આપેલી છે. ખાસ કરીને એપ્લિકેશનની લિંક પણ આપેલી છે. એને ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરો, સરસ મજાની એની અંદર વિઝિટ કરો. તમે ધારશો એ તમામ વસ્તુ તમને એમાંથી મળી રહેશે. તો આવો લેક્ચર નંબર 5 તરફ જઈએ. જો તમે નવા છો તો તમારા મિત્ર સર્કલને ખાસ જાણ કરો કે આપણે આ પ્લેલિસ્ટને ખોલવાની છે. તમારા મિત્ર સર્કલને જાણ કરો, તમે મિત્ર સર્કલને મોકલો અને આ બધા લેક્ચર જોવાનું આહ્વાન કરો. તો વિદ્યાર્થી મિત્રો, લાઈક અને શેર કરવાનું પણ ભૂલશો નહીં. તો પાઠ નંબર 2 લેક્ચર નંબર 5 તરફ આગળ વધીએ. 46 નંબરનો પ્રશ્ન તમારી નજર સમક્ષ છે. સરસ મજાનો પ્રશ્ન દેખાઈ રહ્યો છે. પેટ્રોલ અને કેરોસીન જે એકબીજામાં મિશ્ર થઈ શકે છે તેવા બનાવેલા મિશ્રણને કેવી રીતે અલગ કરશો? તો આ બધાને આવડે અલગીકરણ કરવાના, એટલે કે વિભાગીય નિસ્યંદન પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે. ચાલો, નીચેના અલગીકરણ માટે યોગ્ય પદ્ધતિના નામ. દહીંમાંથી માખણ તો સેન્ટ્રીફ્યુગેશન. દરિયાના પાણીમાંથી મીઠું તો બાષ્પીભવન. મીઠામાંથી કપૂર તો ઉધ્વપતન. રાઈટ? પરીક્ષામાં મોસ્ટ ટાઈમ એ પ્રશ્નમાં જશે. ચાલો, કેવા પ્રકારના મિશ્રણોને સ્ફટિકીકરણ દ્વારા અલગ કરી શકાય છે? તો દરિયાના પાણીમાંથી મીઠું અને દ્રાવણમાંથી શુદ્ધ ઘન પદાર્થોને સ્ફટિકીકરણ દ્વારા શું કરી શકો મિત્રો? અલગ કરી શકો છો. ચાલો, મોસ્ટ ટાઈમ સવાલ કરી જ નાખો. ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર કોને કહેવાય? જે ફેરફાર દરમિયાન માત્ર પદાર્થની ભૌતિક અવસ્થા બદલાતી હોય તેને ભૌતિક ફેરફાર, અને રાસાયણિક અવસ્થા બદલાતી હોય એને રાસાયણિક ફેરફાર કહેવાય. ભૌતિક ફેરફાર, આ ફેરફારમાં પદાર્થના ગુણધર્મોમાં ભૌતિક ગુણધર્મોમાં ફેરફાર થાય. આમાં પદાર્થના ભૌતિક અને રાસાયણિક બંનેમાં ફેરફાર થાય. આ ફેરફાર કાયમી નથી. આ ફેરફાર કાયમી છે. એકવાર રિએક્શન થઈ જાય એટલે કાયમી થઈ જાય. આ ફેરફારના મૂળભૂત પદાર્થ સાદી ભૌતિક ક્રિયાથી અથવા પ્રક્રિયા ઉલટાવીને પાછો મેળવી શકાય છે. આમાં મૂળભૂત પદાર્થ સાદી ભૌતિક ક્રિયાથી અથવા પ્રક્રિયા ઉલટાવીને પાછો મેળવી શકાતો નથી. મતલબ આ રિવર્સિબલ છે, આ રિવર્સિબલ નથી, અને રિવર્સિબલ છે. ચાલો, આનું સમીકરણ આપ્યું H2H, H2Al, H2OG. આમાં CaCO3S, COS પ્લસ CO2G. રાઈટ? કેલ્શિયમ કાર્બનમાંથી કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ છૂટો પડે. આખો પ્રશ્ન કરી નાખો. આપણે સરસ મજાના યાદ રાખજો, પ્રશ્નપત્રની અંદર પણ આ ભણાવેલા છે અને આવા 4 માર્ક્સમાં આવવાના જ છે. લખી જ નાખજો. નીચેનાને ભૌતિક અને રાસાયણિકમાં ફેરફાર કરો. રાઈટ? ઝાડનું કપાવવું ઈ કેમાં આવે? તવીમાં માખણનું પીગળવું કેમાં આવે? તિજોરીને કાટ લાગવો, પાણી ઉકળીને વરાળ બનવી, પાણીમાં વિદ્યુત પ્રવાહ પસાર કરી પાણીનું હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુમાં વિઘટન કરવું, પાણીમાં સામાન્ય ક્ષાર ઓગાળવું, કાચા બળો વડે ફ્રૂટ સલાડ બનાવવું, કાગળ અને લાકડાનું સળગવું. આ બધા ફેરફાર કેમાં આવે? તો આ બધા ફેરફાર યાદ રાખજો. આપેલો ફેરફાર એનું વર્ગીકરણ તમને આપી દીધું છે. ભૌતિક ફેરફાર કેમાં આવે અને રાસાયણિક કેમાં આવે તમે જોઈ શકો છો સરળતાથી. ભૌતિક ફેરફારમાં ઝાડનું કપાવ, જે રિએક્શન ન થતું હોય ને એને રાસાયણિક કહેવાય, સોરી એને ભૌતિક કહેવાય. તવીમાં માખણનું પીગળવું, પાણી ઉકાળીને વરાળ બનાવવી, કાચા ફળો વડે ફ્રૂટ સલાડ બનાવવું. રાસાયણિકમાં તિજોરીને કાટ લાગવો, પાણીમાં વિદ્યુત પ્રવાહ પસાર કરી પાણીનું હાઇડ્રોજન ને ઓક્સિજન વાયુમાં વિઘટન કરવું, પાણીમાં સામાન્ય ક્ષાર ઓગાળવું, કાગળ અને લાકડાનું સળગવું. આ બધી ક્રિયા રાસાયણિક ફેરફારની ક્રિયા કહેવાય. કઈ ક્રિયા કહેવાય? રાસાયણિક ફેરફાર. ચાલો, 52 નંબરનો પ્રશ્ન. રાસાયણિક બંધારણને આધારે પદાર્થનું શેમાં વર્ગીકરણ કરી શકાય? તો તત્વ અને સંયોજનમાં. તત્વ એટલે શું એની માહિતી આપો. સરસ મજાના તત્વ વિશે માહિતી આપવાની. તો ઈસવીસન 1661માં રોબર્ટ બોઇલ નામના વૈજ્ઞાનિકે તત્વ શબ્દનો ઉપયોગ કર્યો. ફ્રેન્ચ વૈજ્ઞાનિક એન્ટોની લોરેન્ટ લેવોઇઝરે તત્વની વ્યાખ્યા નીચે મુજબ આપી હતી. કઈ આપી હતી બોલો?
દ્રવ્યના મૂળભૂત સ્વરૂપને તત્વ કહે છે, જેનું રાસાયણિક પ્રક્રિયા દ્વારા સરળ પદાર્થમાં વિભાજન કરી શકાતું નથી. એને અધાતુ, અર્ધધાતુ અને ધાતુ તત્વોમાં શું કરી શકાય છે? તત્વોને વહેંચી શકાય છે. તો જો સરસમાં હાલના સમયમાં તત્વોની સંખ્યા 100 થી વધારે છે. તે પૈકી 92 તત્વો કુદરતમાંથી મળે છે અને બાકીના તત્વો માનવ નિર્મિત છે. મોટા ભાગના તત્વો ઘન સ્વરૂપે છે. ઓરડાના તાપમાને 11 તત્વો વાયુ સ્વરૂપે છે. ઓરડાના તાપમાને 2 તત્વો પ્રવાહી સ્વરૂપે છે, બ્રોમિન અને પ્રવાહી મર્ક્યુરી. ઓરડાના તાપમાનથી થોડા ઊંચા તાપમાને ગેલિયમ અને સીઝિયમ ધાતુઓ પ્રવાહી સ્વરૂપે હોય છે. આ ધાતુ તત્વો વિશેની માહિતી ખબર હોવી પડે. ચાલો, અધાતુના ગુણધર્મો. અધાતુ તત્વો વિવિધ રંગ ધરાવે, તેઓ વિદ્યુત અને ઉષ્માના મંદવાહક છે, તણાવપણું, ટીપાપણું, ચળકાટ ધરાવતા નથી. ધોરણ 10માં ચેપ્ટર નંબર 3માં આ જ સવાલ બેઠો જ આવવાનો છે. આ રીતે ધાતુના અહીં આવશે. ચાલો, કેટલાક અધાતુ તત્વો અપરવૃત્ત ધરાવે છે. હાઇડ્રોજન, ઓક્સિજન, આયોડીન, કાર્બન, બ્રોમિન, ક્લોરીન અધાતુ તત્વો છે. રાઈટ? જેટલા તત્વો અધાતુ હોય એ બધા તત્વોને મનમાં ફિટ કરવાના. અર્ધધાતુ તત્વો એટલે શું? ઉદાહરણ આપો. જે તત્વો ધાતુ અને અધાતુ તત્વોની વચ્ચે આવેલા હોય. ત્યારબાદ તેવા તત્વોને અર્ધધાતુ કહેવાય. બોરોન, સિલિકોન અને જર્મેનિયમ એના ઉદાહરણ યાદ રાખવાના. વિદ્યાર્થી મિત્રો, તમારી નજર સમક્ષ સરસ મજાની આપણી મનગમતી યુટ્યુબ ચેનલ માટેની અને સાથે સાથે આપણી એપ્લિકેશનની લિંક તમારે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની. તો જેમાં તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, ગાળા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું મળશે. અને તમને આ તમામ વસ્તુ જે ભણાવી રહ્યા છીએ, સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાયન પોથી, સાથે સાથે તમને વિડીયો લેક્ચર, એની લિંક અને આપણી એપ્લિકેશનની લિંક, આ ભણાવી રહ્યા એની PDF, રાઈટ? આ બધી વસ્તુ આપણે એક જ પ્લેટફોર્મ પરથી મળશે. એ છે આપણી ઓશિયન કોચિંગ ક્લાસીસ. તો તમે એ વિડીયોને લહાળવો છે તો તમે આપણી લિંક, આ વિડીયોને આપણે લિંક આપેલી જ છે, સરસ મજાની પ્લેલિસ્ટ પણ આપેલી છે. જો તમે નવા છો, તમારે આગળનું બધું બાકી છે જોવાનું, તો તમે એ જોઈ પણ શકો છો. અને સરસ મજાની આપણી આ એપ્લિકેશનમાંથી તમે આ બધી વસ્તુ પાછી મેળવી પણ શકો છો. સંયોજન એટલે શું સમજાવો? બે અથવા બેથી વધારે તત્વો રાસાયણિક રીતે એકબીજાની સાથે જોઈન્ટ થઈ જાય. બે તત્વો ભેગા થાય અને આખું સંયોજન બનાવે. રાઈટ? અને પાણી અને હાઇડ્રોજન. ચાલો, પાણી એટલે H2O. હા કે ના? પાણી એટલે H2O ક્યાંથી મળે બોલો? હાઇડ્રોજન મળે અને ઓક્સિજન. એ બે ભેગા થઈ જાય એટલે શું મળાવે? પાણી બનાવે છે. રાઈટ? અને બધાના તત્વો કેવા હોય છે? અલગ અલગ. ગુણધર્મો કેવા હોય? અલગ અલગ. પાણી અને હાઇડ્રોજન, પાણી હાઇડ્રોજન અને ઓક્સિજનના ગુણધર્મો ધરાવતું નથી. સંયોજનના ઘટકોને રાસાયણિક પ્રક્રિયા દ્વારા છૂટા પાડી શકાય. ભૌતિક પ્રક્રિયા દ્વારા છૂટા ન, કારણ કે એમાં રિએક્શન થાય એટલે ઘટકો તમે છૂટા પાડી શકો. રેખાત્મક રજૂઆત. કયા પદાર્થો કેમાં આવે? તો જુઓ, દ્રવ્યનું રાસાયણિક અને ભૌતિક પ્રકૃતિના આધારે રેખાત્મક રજૂઆત કરો. ઘન, પ્રવાહી, વાયુ, શુદ્ધ પદાર્થ, તત્વો, સંયોજન. દ્રવ્યનું મૂળભૂત સ્વરૂપ છે, જેનું વધુ સરળ ઘટકોમાં વિભાજન અશક્ય છે. તે નિશ્ચિત બંધારણ ધરાવે છે, જેનું વિભાજન શક્ય છે. ચાલો, આમાં ઉદાહરણ તાંબુ, ઓક્સિજન, પારો, આમાં મીઠું, મીથેન, ખાંડ વગેરે. સમાન ભૌતિક સ્થિતિ સમાન, આમાં ભૌતિક સ્થિતિ વિષમાંમાં અલગ અલગ. અસમાન ભૌતિક સમાન, પાણીમાં ખાંડ, પાણીમાં મીઠું વગેરે. વિષમાન, રેતી અને મીઠું, ખાંડ અને મીઠું વગેરે. થેન્ક્સ ફોર વોચિંગ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આજનો લેક્ચર અને સરસ મજાનો પૂરો કરીએ છીએ. નવા લેક્ચરમાં નવા ચેપ્ટર સાથે મળીશું. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.